અત્યારે જ્યારે છોકરી અહીંયા સૂઈ છે ત્યારે તેના હાથની ઉપર વાળ હોય છે અને થોડી વારમાં હાથ ઉપર આવી જાય છે અને વાળ નીચે જતા રહે છે અને થોડી વારમાં તો ભાઈ તેનો હાથ જ તેના વાળથી ઘણો દૂર થઈ જાય છે અને ફરીથી થોડી વારમાં ખબર નહીં કઈ રીતે તેના વાળ ઉપર તેનો હાથ આવી જાય છે અને રાકેશભાઈ પણ કંઈ વિચાર્યા વગર તેને ભાનમાં લાવવાની કોશિશ કર્યા વગર જ સીધી ઉપાડીને તેના ઘરે લઈ જાય છે અને ભાઈ જો કોઈ ડૉક્ટરને નહોતા બોલાવવા તો રાકેશભાઈ તેને પોતાના ઘરે શું કરવા લઈ આવ્યા। આ સીનમાં રાકેશભાઈના હાથમાં તેનું પાકીટ હોય છે પણ થોડી વારમાં તે મોબાઈલ નીચેથી ઉપાડે છે અને ફરીથી થોડી વારમાં તેનું પાકીટ આવી જાય છે અને ફરીથી થોડી વારમાં તે મોબાઈલ નીચેથી ઉપાડતા હોય છે। આ સીનમાં પાકીટ અહીંયા પડેલું છે પણ 2 થી 3 સેકન્ડની અંદર તે રાકેશભાઈ પાસે પહોંચી જાય છે। આ સીનમાં રાકેશભાઈ આ લોકોની એકદમ બાજુવાળી કારમાં જ આવીને બેસી ગયા તો પણ આ લોકોને ખબર ના પડી કે રાકેશભાઈ આ કારમાં બેસી ગયા છે। તો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો કારણ કે આપણે આ ચેનલ પર આવા વિડીયો અવારનવાર આપણે લાવતા રહીએ છીએ એટલે બીજા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ નોટિફિકેશનને પણ ઓન કરી લેજો જેથી મારા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે।